હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ભીંડા ડુંગળીનું શાક. ભીંડાનું શાક તો બધાના ઘરે બનતું જ હશે. જો તમે એકના એક રીતના ભીંડા ખાઈને કંટાળી ગયા હોય તો મારી આ રેસીપી છેલ્લે સુધી જોજો. તો અહીં આપણે અલગ રીતથી ડુંગળી ભીંડાનું શાક બનાવીશું. જો એકવાર ખાશો તો દરેક વખતે આ રીતથી બનાવવાનું મન થશે. તો ચાલો બનાવીએ ગરમા ગરમ ભીંડાનું શાક. તો અહીંયા મેં 300 ગ્રામ જેટલા ભીંડા લીધા છે, 2 નંગ સમારેલી ડુંગળી, 2 નંગ સમારેલા ટામેટા અને 10 થી 15 કરી લસણ સમારીને લીધું છે. 1 નંગ કેપ્સિકમ મરચું સમારીને લીધું છે. હવે ભીંડાને સમારી લઈએ. મેં ભીંડા પહેલેથી ધોઈને કોરા કરી લીધા છે. હવે ભીંડાને આ ડીંટા કાઢીને આવી રીતે નાના નાના ટુકડામાં સમારી લઈશું. તમારે જે રીતે નાના મોટા ટુકડા સમારી શકો છો. જો મેં બધા ભીંડા આવી રીતે સમારી લીધા છે. તો હવે એક કઢાઈ લઈશું. કઢાઈમાં 2 ચમચા તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું. 1 ચમચી જીરું નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. પછી સમારેલું લસણ એડ કરીશું. પછી મરચાં નાખીશું. લસણ અને મરચાંને બરોબર હલાવી દઈશું. પછી એમાં 1 બાઉલ સમારેલી ડુંગળી નાખીશું. પછી બરોબર મિક્સ કરી દઈશું. જુઓ આપણી ડુંગળી ચડી ગઈ છે. હવે 1 બાઉલ સમારેલા ટામેટા નાખીશું. પછી તેને બરોબર ડુંગળી સાથે મિક્સ કરીને 2 થી 3 મિનિટ સુધી ધીમા તાપે ચડવા માટે ઢાંકણ ઢાંકી દઈશું. પછી ઢાંકણ ખોલીને ચેક કર્યા તો આપણા ટામેટા ચડી ગયા છે. તો હવે 1 ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી બધા મસાલાને હલાવીને મિક્સ કરી દઈશું. પછી સમારેલા ભીંડા એડ કરીશું. પછી બરોબર મસાલા સાથે ભીંડા હલાવીને મિક્સ કરી દઈશું. પછી ભીંડાને 5 મિનિટ સુધી ચડવા માટે ઢાંકણ ઢાંકી દઈશું. પછી ઢાંકણ ખોલીને ચેક કર્યું તો ભીંડાનું શાક ચડી ગયું છે. પછી તેને બરોબર હલાવીને અડધી ચમચી છેલ્લે ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો છેલ્લે નાખવાથી શાકની સોડમ સારી આવે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે. તો જુઓ આ ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આ ગરમા ગરમ મસાલેદાર ભીંડાનું શાક તમે રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો. જો તમે મારી આ રીતથી ભીંડાનું શાક બનાવશો તો તેમાં જરાય ચીકાશ નહીં રહે અને ક્રિસ્પી બનશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.